हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવશું સ્પેશિયલ મસાલા અને દહીંની ગ્રેવી સાથે લીલી ચોળીનું શાક। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે સ્વાદિષ્ટ લીલી ચોળીનું શાક। તો ચોળીનું શાક બનાવવા માટે અહીં અમે 250 ગ્રામ લીલી ચોળી લીધેલી, જેને આ રીતે નાના ટુકડામાં સમારી લીધી છે અને ચોરી સમારી ધોઈ અને મેં આ રીતે ચાયણામાં કાઢી લીધી છે જેથી ચોરીનો એક પણ દાણો વેસ્ટ ના જાય। તો હવે શાક બનાવશું। તો શાક બનાવવા માટે ગેસ ઉપર કુકર ગરમ કરવા મૂકેલું છે। તેલ મૂકશું। તેલનું પ્રમાણ તમારી પસંદગી મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ ચોળીના શાકમાં થોડું ચડિયાતો મસાલો અને તેલ હશે તો શાક વધારે સ્વાદિષ્ટ બનશે। તેલ ગરમ થતાં ચપટી રાઈ નાખશું અને સાથે જ એટલા પ્રમાણમાં જીરું નાખશું। રાઈ જીરું સારી રીતે કકડી ગયા છે। ચપટી હિંગ નાખશું અને અહીંયા 7 થી 8 કળી લસણની બારીક સમારીને લીધી છે। તમે ઈચ્છો તો લસણની પેસ્ટ કરીને પણ મિક્સ કરી શકો છો। લસણની સાથે જ એક ટુકડો આદુનો પણ આ રીતના લાંબી ચીસમાં સમારી લીધું છે, તો આદુ પણ લસણ સાથે જ મિક્સ કરી દેશું। ગેસની ફ્લેમ ધીમી રાખી અને લસણ સાતડી લેશું। છ થી 7 પાન મીઠા લીમડાના છે, મિક્સ કરશું અને 2 ટમેટા બારીક સમારીને લીધા છે, તો ટમેટા આપણે લસણ સાથે મિક્સ કરી દેશું। ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ચોરીનો શાકનો લાલ કલર જ ના આવેલો હોય, શાક હંમેશા પીળું જ દેખાતું હોય। ચોરીનો શાક થોડીક ખામસાઈ માગી લે છે। ચોરીનું શાક બનાવવામાં થોડી ચીવટ રાખીને તમે શાક બનાવશો તો શાક પરફેક્ટ તૈયાર થશે અને સ્વાદિષ્ટ પણ થશે। તો આપણા ટમેટા સાંતળાય ત્યાં સુધીમાં આપણે સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ। તો જેના માટે અહીંયા મેં 4 મોટી ચમચી ઘરનું જમાવેલું દહીં લીધેલું, તો દહીંમાં મસાલા કરી લેશું। મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછી હળદર અને 1 ચમચી ધાણા જીરું મિક્સ કરશું। મસાલા પેસ્ટ આ રીતના તૈયાર કરી અને તમે શાકમાં જ્યારે મિક્સ કરો તો મસાલો બિલકુલ બળશે નહીં અને શાક પણ ખૂબ જ સરસ બનશે। તો અહીં આપણી સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો દહીંવાળી મસાલા પેસ્ટ ટમેટા સાથે મિક્સ કરી દેશું। દહીંવાળી મસાલા પેસ્ટ જ્યારે તમે ટમેટા સાથે મિક્સ કરો તો ગેસની ફ્લેમ ધીમી જ હોવી જોઈએ અને થોડીવાર આ રીતે સતત ચલાવતા રહેશું જેથી દહીં આપણે ટમેટાની પેસ્ટ સાથે સારી રીતે મિક્સ થઈ જશે। અહીંયા થોડીવારમાં જ તમે જોઈ શકો છો કે મસાલા પેસ્ટ ટમેટા સાથે મિક્સ થઈ ગઈ છે અને તેલ અલગ પડવા માંડ્યું છે। સ્વાદ પ્રમાણે મીઠું પણ મિક્સ કરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે બધો જ મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે અને તેલ અલગ પડવા માંડ્યું છે। તો સમારી અને ધોઈને રાખેલી આપણે ચોળી છે એ મિક્સ કરી દેશું। ચોળી આ રીતે મિક્સ કર્યા પછી પાણી નાખવાની બિલકુલ ઉતાવળ કરવાની નથી। થોડીવાર ચોળીને મસાલા સાથે એકદમ સારી રીતે સંતળાવા દેશું। હવે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું। તો થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણી સમારેલી ચોળી મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। અમુક શાક બનાવવામાં તમે નાની નાની વાતનું ધ્યાન રાખો તો ઓછા મસાલામાં પણ વધારે સ્વાદિષ્ટ શાક તૈયાર થાય। એમાંનું ખાસ એક ચોળીનું શાક છે। ચોળીનું શાક જો તમે થોડી ધ્યાન નહીં રાખો તો ચોળીનું શાક હંમેશા પીળું જ બને છે, પણ આ રીતે જો તમે તેલમાં મસાલા સાંતળી અને પછી શાકમાં પાણી નાખશો તો તેલ તમારું અલગ પડશે અને ઓછા મસાલામાં જ આપણું ચોળીનું શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। તો અહીંયા આપણું શાકમાંથી મસ્ત તેલ અલગ પડવા લાગ્યું છે। તો ટમેટાનો રસો થયેલો છે અને દહીંનો પણ થોડો રસો થશે, તો આપણે પાણી નાખવામાં ધ્યાન રાખશું। અહીંયા હું અડધા કપ જેટલું જ પાણી મિક્સ કરું છું। શાકમાં જો તમારે વધારે રસો જોતો હોય તો તમે થોડું વધારે પાણી મિક્સ કરી શકો છો। ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં 3 સીટી થવા દેશું। કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને હવા એની મેળે જ રિલીઝ થવા દીધી છે। ચેક કરી લઈએ। વાવ, તમે શાકનો કલર જોઈ શકો છો
કે આપણે 1 જ ચમચી લાલ મરચું પાવડર નાખેલું છે તો પણ શાકનો કલર એકદમ સરસ આવેલો છે। તો શાકમાં આપણે ટમેટા અને દહીં બંનેનો ઉપયોગ કરેલો, તો બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ મિક્સ કરશું। ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ થોડી ખાંડ નાખશો તો શાકનો સ્વાદ વધારે સરસ આવશે। ખાંડ શાક સાથે મિક્સ કરી દેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે લાલ ચટક આપણું શાક તૈયાર થયેલું છે। તૈયાર થયેલું શાક સર્વ કરશું। ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું। તો તૈયાર છે નવી રીતે નવા મસાલા સાથે દહીંની ગ્રેવીવાળું લીલી ચોળીનું શાક। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ ઓછા મસાલામાં વધારે સ્વાદિષ્ટ શાકની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।